students, hope you all are doing well. See, previously આપણે તમારું financial management નું unit number 4 cost of capital એમાં આપણે ડિસ્કસ કરતા હતા about the introductory part, જેની અંદર આપણે એવી વસ્તુ જોઈ કે why cost of capital is needed for any company, કેવી રીતે કંપની એક્સપેક્ટ કરે છે એના રિટર્ન, how investors are actually expecting return. ફાઇન, એને રિલેટેડ આપણે ઇન્ફોર્મેશન જોઈ લીધી. હવે તમને એનો મીનિંગ આપેલો છે. મીનિંગના અંતમાં ઘણા બધા પોઈન્ટ્સ આપેલા છે કે જે જરૂરી છે જાણવા માટે કે હાઉ કોસ્ટ ઓફ કેપિટલ એકચ્યુઅલી વર્ક્સ. ફાઇન, કારણ કે અહીંયા ખાલી કોસ્ટ ઓફ કેપિટલ નથી, it also contains opportunity cost, also contains time value of money. Fine, also contains discounting principle. જે આપણે બિઝનેસ ડિસિઝન્સ જે છે એની અંદર સમજેલા છે. ફાઇન, લેટ અસ ટેક અ લુક ટુ ધેટ પાર્ટ. શું કહેવા માંગે છે? while taking decision related to the acceptance or otherwise of any investment proposal, future estimated cash flows are to be compared with the present cash flow. એટલે તમે કોઈ પણ ફાઇનાન્સ ડિસિઝન લેવા માંગો છો, અહીંયા આપણે ડિસિઝન લઈ નથી લીધું, લેવા માંગીએ છીએ, બરાબર? તો લેવા માંગીએ છીએ તો એ ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલને એક્સેપ્ટ કરો કે નહીં, એના માટે એ લોકો શું કહે છે તો કે ફ્યુચર એસ્ટિમેટેડ કેશ ફ્લો હોય, બરાબર, એને અત્યારના આઉટફ્લો સાથે, કેશ ઇનફ્લોઝ જે છે એને અત્યારના આઉટફ્લો સાથે કમ્પેર કરવામાં આવે, બરાબર? એટલે કેવી રીતે હોય તો કે ભાઈ ફ્યુચરમાં કેટલા પૈસા આવશે, તમે આટલા રૂપિયા ઇન્વેસ્ટ કરો છો એટલે સિમ્પલી તમારે દરેક વસ્તુનો એક્સપેન્સ પે કરવાનું છે. તો પ્રેઝન્ટ કેશ આઉટફ્લો જે છે એની સાથે ફ્યુચર કેશ ઇનફ્લોઝ જે છે એને કેવી રીતે મેઝર આઉટ કરવું. ફાઇન, એની રિલેટેડ ઇન્ફોર્મેશન જે છે એ તમને આની અંદર આપેલી છે. એન્ડ ધેટ્સ હાઉ દે આર વર્કિંગ, બરાબર? આ રીતે એ લોકો વર્કઆઉટ કરે છે, બરાબર? આગળ તમને કીધું છે બટ ડિરેક્ટ કમ્પેરિઝન રિક્વાયર્સ બોથ cash outflows and cash inflows to be expressed in present value or both in future value. તમે બહુ નાનપણથી જે છે એક વસ્તુ શીખતા આવ્યા છો કે તમારે કોઈ પણ વસ્તુને માપવું હોય ને તો એ બે વસ્તુને એક જ સરખા એકમો સાથે તમે માપી શકો, આવું તમે સમજેલા છો સિન્સ સ્ટાન્ડર્ડ 5. ફાઇન, તમે 5મા ધોરણથી એવી વસ્તુ સમજતા આવ્યા છો જે ગણિતની અંદર આપણે આવતું કે કોઈ પણ બે વસ્તુને માપવું હોય તો એને એક સરખા એકમમાં લઈ આવવા પડે, એટલે કે મીટર અને લીટરને તો તમે માપી નહીં શકો, બરાબર? બટ યસ, તમે કાં તો લીટરને કિલોગ્રામની અંદર કન્વર્ટ કરો ઓર એલ્સ કિલોગ્રામ જે છે એ જો ક્વોન્ટિટી લિક્વિડ હોય તો એને લીટરની અંદર કન્વર્ટ કરો. ફાઇન, આવું આપણે કરતા, બરાબર? મીટર જે છે એને કિલોમીટર સાથે નહીં માપી શકો તો કાં તો કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરો ઓર એલ્સ મીટરને કિલોમીટરમાં. ફાઇન, સો બેઝિકલી આપણે એવું કરતા કે એક જ યુનિટ એટલે કે સેમ યુનિટની અંદર બે વસ્તુને મેઝર કરી શકાય. તો સેમ વસ્તુ ટાઈમ ફ્રેમની અંદર પણ લાગુ પડે. તમે ફ્યુચર ઇનફ્લો જે છે એને પ્રેઝન્ટ આઉટફ્લો સાથે મેઝર નહીં કરી શકો. either you have to measure two of the things in future or you have to measure it out into present. Fine, so કાં તો તમારે એને પ્રેઝન્ટ વેલ્યુની અંદર કન્વર્ટ કરવી પડે ઓર એલ્સ ફ્યુચર વેલ્યુની અંદર કન્વર્ટ કરવી, બરાબર? જોઈએ શું કહેવા માંગે છે, બરાબર? એન્ડ યુઝ્યુઅલી ઇન ફાઇનાન્સ ફિલ્ડ ફ્યુચર કેશ ફ્લોઝ આર કન્વર્ટેડ ઇનટુ પ્રેઝન્ટ, બરાબર? કારણ એનું એકમાત્ર એટલું છે કે તમને આવનારા સમયની અંદર ઇકોનોમીની સિચ્યુએશન શું હશે, જેની ઇફેક્ટ તમારી ઇન્ડસ્ટ્રી ઉપર ને જેની ઇફેક્ટ તમારી કંપની ઉપર આવશે એ તમને ખબર છે. સો બેટરલી તમે એ રસ્તો અપનાવો છો કે ફ્યુચર જે કેશ ફ્લોઝ છે એને તમે પ્રેઝન્ટની અંદર કન્વર્ટ કરો છો, અને ફાઇનાન્સની અંદર આ રીતે થાય પણ છે, બરાબર? એટલે એનો મતલબ એવો નથી કે ફ્યુચર જે છે ફ્યુચર વેલ્યુની અંદર કન્વર્ટ કરવાનો કોઈ ઇમ્પોર્ટન્સ નથી, નહીં, બિલકુલ પણ નહીં. ઘણી વસ્તુ આપણે ફ્યુચર ઇનફ્લોની અંદર, ફ્યુચર કેશ ફ્લોની અંદર પણ કન્વર્ટ કરીએ છીએ. ફાઇન, સો જોઈએ શું કહે છે. The discount rate that is used to convert future cash flows into present
values is known as cost of capital. બરાબર, તમે જે રેટે ડિસ્કાઉન્ટિંગ કરો છો એ ફ્યુચર કેશ ફ્લોનું પ્રેઝન્ટ વેલ્યુની અંદર ધેટ ઇઝ નોન એઝ કોસ્ટ ઓફ કેપિટલ. બરાબર, અને ડિસ્કાઉન્ટિંગના કન્સેપ્ટની અંદર બહુ સિમ્પલ વેની અંદર આવું આવે છે. બરાબર, એક વસ્તુ તમને સમજાવું કે અત્યારે સિમ્પલી તમારી પાસે 100 રૂપીસ છે. ડન છે. હવે આ 100 રૂપીસને આઈધર યુ કેન સ્પેન્ડ નાઉ or you can particularly expect some return in future. તમે એને ઇન્વેસ્ટ કરો અને પછી એનાથી રિટર્ન આવે એક્સપેક્ટ આવું છે. બરાબર, હવે 8% જે છે એ તમને એવું માની લો કે રિટર્ન મળશે 100 રૂપિયા પર 8 એટલે 8 રૂપિયાથી. બરાબર, ફ્યુચરની અંદર તમને 108 રૂપિયા મળશે. That's why you are investing into it, right? Now if we want to measure that 108 with these 100, તો એને આપણે ડિસ્કાઉન્ટ કરવું પડે. બરાબર, અને એ ડિસ્કાઉન્ટિંગ થ્રુ તમને જેટલા બી પૈસા મળશે ધેટ વિલ બી ધી કોસ્ટ ઓફ કેપિટલ. ઇટ મીન્સ કે તમે અત્યારે જે 100 રૂપિયા ઇન્વેસ્ટ કરો છો મળશે તમને ભલે 108, બરાબર, પણ એ 108 ને જો તમે ડિસ્કાઉન્ટ કરશો ને તો ઇટ વિલ બી બેઝિકલી 93 point something rupees. તો તમને જે 7 રૂપિયા જેટલા પૈસા લાગ્યા that will be the cost of capital for not spending now in waiting for future. Fine, આવો કન્સેપ્ટ છે. બરાબર, અત્યારે તમને થોડુંક એવું કન્ફ્યુઝિંગ લાગશે, બટ જ્યારે તમે કેલ્ક્યુલેશનની અંદર આ વસ્તુ સમજશો તો યુ વિલ રિયલાઇઝ કે યસ that's how actually things are working in a practical market also. બરાબર, ફાઇનાન્સની અંદર તમે જેટલા કન્સેપ્ટ ભણો છો ને એ બધા પ્રેક્ટિકલ વેની અંદર પણ એ જ રીતે વર્ક કરે છે. ફાઇન, સો યસ there is no any difference. આગળ તમને કીધું છે કે the cost of capital is the minimum required rate of return by providers of capital. The firm needs to earn minimum at that return to keep its market value unaffected. એટલે તમને જે 7 રૂપિયા લાગ્યા, બરાબર, એટલે કે તમને રિટર્ન એટલીસ્ટ એટલું તો મળવું જ જોઈએ ફ્યુચરની અંદર કે જેમાં એ 7 રૂપિયા કવર થઈ જાય, જે આપણે 108 રૂપિયામાં કવર થઈ જાય છે. બરાબર, એટલે કે આપણને ઉપલા જે 8 રૂપિયા મળે છે તો 7 તો એમાં કવર થઈ ગયા છે. ફાઇન, બહુ સિમ્પલ એવા વેની અંદર એ લોકો કહે છે કે એ રિટર્ન એ કોસ્ટ ઓફ કેપિટલ જે તમને લાગે છે એ એટલીસ્ટ એટલી હોવી જોઈએ જેટલો તમારો રિક્વાયર્ડ રેટ ઓફ રિટર્ન, એટલે કે એટલીસ્ટ તમને 7% તો મળવા જ જોઈએ, જેનાથી બરાબર તમારી કંપનીને એટલું મિનિમમ અર્ન થવું જોઈએ કે જેનાથી તમારી કંપની જે છે એની માર્કેટ વેલ્યુને અફેક્ટ થાય, કોઈ બી વસ્તુ માર્કેટ વેલ્યુ ઉપર અસર પડે. ફાઇન, સો એ વસ્તુ કીધેલી છે. આગળ તમને કીધું છે તો ફર્મ અક્વાયર્સ કેપિટલ ફ્રોમ ડિફરન્ટ રિસોર્સિસ. યસ ઓફકોર્સ, તમે કાંઈ એક જ ઇક્વિટી શેર્સ થ્રુ ફાઇનાન્સ જનરેટ કરશો કે એવું તો પોસિબલ નથી. બરાબર, તો ફર્મ અક્વાયર્સ capital from different resources. Each resource has its separate cost. As providers of different types of capital expect different return from the firm. હવે અહીંયા તમે એક વસ્તુ સમજી લો, ઇક્વિટી થ્રુ તમે ફાઇનાન્સ રેઝ કર્યું છે તો તમે એને 10% ડિવિડન્ડ દેવાના છો, પણ ડિબેન્ચર્સ થ્રુ તમે ફાઇનાન્સ રેઝ કર્યું છે એને તમે 8% ઇન્ટરેસ્ટ દેવાના છો. પ્રેફરન્સ થ્રુ તમે ફાઇનાન્સ રેઝ કર્યું છે એને તમે 8% ડિવિડન્ડ દેવાના છો. તો દરેક કેસની અંદર ઇક્વિટી વાળો 10%, ડિબેન્ચર વાળો 8% અને પ્રેફરન્સ વાળો 8%, આવી રીતે રિટર્ન એ લોકો એક્સપેક્ટ કરતા હશે. એટલે કે દરેક સોર્સ જે છે એના ઉપર સેપરેટ કોસ્ટ લાગે છે. 10% વાળાને હકીકતે તમારે વધારે પૈસા દેવા પડે છે, યસ ઓર નો, 8% વાળાને એના કરતાં ઓછા. પણ જોવાની વસ્તુ એ છે કે 10% વાળાને તમે નહીં દો તો ચાલશે, પણ 8% વાળા બેયને તમારે હકીકતે પૈસા દેવા પડશે. And it is compulsion over 4. Fine. So એ વસ્તુ આની અંદર તમને બેઝિકલી કીધેલી છે કે જો અલગ અલગ જગ્યાએથી તમે રિસોર્સ લેવા છો તો અલગ કોસ્ટ લાગશે. ફાઇન, લાસ્ટમાં તમને એવું કીધું છે લાસ્ટ પોઈન્ટની અંદર કે રિટર્ન એક્સપેક્ટેશન્સ ઓફ સપ્લાયર્સ ઓફ ઇક્વિટી કેપિટલ
would be different from return expectations from suppliers of borrowed capital. મેં તમને કીધું ને રિટર્ન્સ ઇક્વિટી વાળાનું અલગ એક્સપેક્ટેશન હોય, એની સામે બોરોડ કેપિટલ વાળાનું અલગ એક્સપેક્ટેશન હોય. એક વસ્તુ તમે સમજી લો, બોરોડ કેપિટલને છે ને કંપની સાથે એટલું બધું કન્સર્ન નથી હોતું, કારણ કે તમે પ્રોફિટ કરો છો કે નથી કરતા, યુ કમ્પલસરી હેવ ટુ પે ટુ ધેમ. જ્યારે ઇક્વિટી વાળાની આની ઉપર નજર સ્ટ્રોંગ હોય. કારણ શું છે એનું? કારણ કે ઇક્વિટી વાળાને જો કંપની નફો નહીં કરે તો ઇક્વિટી વાળાને કાંઈ નહીં. ફાઇન, that's why equity people expecting higher from company, કે ભાઈ કંપની એટલીસ્ટ આપણને આટલું રિટર્ન તો દેશે જ, આટલું રિટર્ન તો આપશે જ. ફાઇન, સો દેટ્સ ધી કોર આઈડિયા ઓફ ધીસ. એ વસ્તુ તમને આની અંદર આપેલી છે. આગળ તમને કીધું છે કોસ્ટ ઓફ ઈચ સોર્સ of fund is known as specific cost, and when specific costs are put together we arrive at the cost of capital of a firm. બરાબર, દરેક ફંડ જે છે, દરેક રિસોર્સિસ જે છે એની કોસ્ટ તમને અલગ અલગ લાગે છે, અને જેટલી તમને અલગ અલગ કોસ્ટ લાગે છે એને આપણે સ્પેસિફિક કોસ્ટ તરીકે કન્સિડર કરીએ છીએ. અને જ્યારે આવી સ્પેસિફિક કોસ્ટ જે છે એ ભેગી થાય ત્યારે આપણે એને ટોટલ કોસ્ટ ઓફ ફર્મ કહીએ છીએ. બરાબર, લાસ્ટમાં તમને કીધું છે કે ટોટલ કોસ્ટ ઓફ ફર્મ which is calculated by combining specific cost is known as combined cost of capital અથવા તો composite cost of capital or weighted cost of capital. આ રીતે એને ઓળખવામાં આવે છે. પણ કોસ્ટ ઓફ કેપિટલ આપણે સમજીએ છીએ ત્યાં સુધીમાં તમે એટલું તો સ્પેસિફિક મગજમાં રાખી છે કે ઇક્વિટી વાળા અને બોરોડ કેપિટલ વાળા બધાની એક્સપેક્ટેશન કંપની પાસેથી કંઈક અલગ અલગ હશે. ઇટ મીન્સ કંપનીને કોસ્ટ ઓફ કેપિટલ પણ અલગ જ લાગે છે. બરાબર, મેં તમને જે સિમ્પલી કીધું 108 રૂપિયાવાળું એક્ઝામ્પલ એ તમે યાદ રાખી શકો છો કે જો આપણને 7 લાગે છે કોસ્ટ ઓફ કેપિટલ તો ઓફકોર્સ રિટર્ન આપણને 7 કરતાં વધારે જ મળવું જોઈએ. તો તમારી કંપની પ્રોફિટ કરે છે એવું કહેવાય, તો તમારી કંપનીની ઇક્વિટી માર્કેટની અંદર માર્કેટ વેલ્યુ છે, અને તો જ તમારી કંપની માર્કેટ કેપિટલાઇઝેશન કરી શકે, અને તો જ તમારી કંપની વેલ્થ મેક્સિમાઇઝ કરી શકશે. બરાબર, કે અર્નિંગ પર શેર વધારી શકે. ઇક્વિટીનો ભાવ 100 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા સુધી કે 175 સુધી કે 200 સુધી લઈ જઈ શકે. એના માટે કંપનીએ એફર્ટ કરવા પડે એવું રિટર્ન જનરેટ કરવા માટે. Fine. So this is all about the cost of capital meaning. Fine. Coming session ની અંદર આપણે ડિસ્કસ કરશું about the explicit and implicit cost. બરાબર, જે દરેક ફોર્મને અલગ અલગ વેથી લાગે છે. ફાઇન, એ ડિપેન્ડ કરે છે તમારા પોર્ટફોલિયો ઉપર. પોર્ટફોલિયો એટલે કે એમાં કેટલું ઇક્વિટીનું પોર્શન છે, કેટલું ડેટનું પોર્શન છે, કેટલું લોનવાળા જે છે એ ફંડનું બરાબર પ્રપોર્શન છે, એના ઉપર આધાર રાખે છે કે તમે કેવી રીતે એ કોસ્ટ ઓફ કેપિટલ તમને લાગશે. અને બીજું કે તમે કેવી રીતે ફ્યુચરની અંદર ઇન્ફ્લો જનરેટ કરો છો, દેટ ઇઝ entirely depend upon your company's idea of management. Fine. So જોઈએ કેવી રીતે થઈ શકે એમ છે. ફાઇન, પર્ટિક્યુલર આ સેશન માટે થેન્ક યુ સો મચ.